गुड मॉर्निंग विद्यार्थी मित्रों, तमे बधा मजामां छो? हूँ पण मजामां छुं। तो आज आपणे जोईए एकाउंटनी अंदर जे पेटा नोंधो चेप्टर 6। तो पेटा नोंधोनी अंदर लास्ट वीडियोनी अंदर आपणे खरीद परत नो शीखी गया के उधार खरीदेलो माल सामेना वेपारीने परत करवामां आवे त्यारे पेटामां केवी रीते तैयार थाय। तो सादी खरीद परत नो तो दाखलो पण आपणे जोई लीधो, पण खास बाबत याद रखजो, ज्यारे आपणे उधार खरीदेलो माल परत करीए त्यारे आपणे सामेना वेपारीने खरीद परतनी रकम बाद मेळवा माटे जे चिठ्ठी लखीने मोकलीए छे उधार चिठ्ठी, तो उधार चिठ्ठी खरीद परत अंगेनो दस्तावेज अथवा वाउचर। ओके, तो आजे विद्यार्थी मित्रों आजना वीडियोनी अंदर आजे आपणे एक नवो कंटेन्ट एटले के वेचाण परतनो माल अंगेनी पेटानोंधमां छेल्ली पेटानोंध वेचाण परत नो जोईशुं। ए पहला आपणे त्रण जे पेटा नोंधो शीखी छे ए वात करूं तो खरीद नोंध, वेचाण नोंध अने खरीद परत नोंध, एम त्रण पेटा नोंधो अने एना दाखला जोई गया। आजे जोईए आ वीडियोनी अंदर चौथी पेटा नोंध माल अंगेनी वेचाण परत नोंध, जेनुं बीजुं नाम माल परत जमा नोंध। मैं दरेक वखते तमने बीजुं नाम आप्युं छे, आ एक मूळ नो प्रश्न छे। एक्जाम ની અંદર પ્રશ્ન એવી રીતના પૂછાય છે કે વેચાણ પરત નોંધ ને બીજા કયા નામે ઓળખાય, અથવા વિકલ્પ ની અંદર વેચાણ પરત નોંધ નું બીજું નામ અથવા માલ પરત જમા નોંધ ને બીજા કયા નામે ઓળખાય। ઓકે, તો વેચાણ પરત નોંધ અને વેચાણ પરત નોંધ નું નામ બીજું પૂછે તો માલ પરત જમા નોંધ। હવે કેવી રીતના, તો યાદ રાખો કે આપણે વેચાણ નો શીખ્યા વેચાણ નો, તો વેચાણ નોંધ નું બીજું નામ ઉધાર નોંધ હતું। ઓકે, કેમ કે જ્યારે આપણે ઉધાર માલ વેચાણ કરીએ તો ગ્રાહક આપણી પાસે લાભ લેનાર હોય, તો ગ્રાહક એટલે દેવાદાર ખાતું ઉધાર કરીએ અને માલ જાય તો વેચાણ ખાતે જમા, એટલે ગ્રાહક વ્યક્તિ ખાતું ઉધાર હતું એટલે ઉધાર નોંધ કીધી। ઓકે, હવે આને સમજો કે આપણે જ્યારે માલ પરત કરે છે ગ્રાહક આપણને, તો ઉધાર વેચેલો માલ ગ્રાહક પરત કરે ત્યારે માલ પરત આવે એટલે વેચાણ પરત માલ આવે તો ઉધાર, તો વેચાણ પરત ખાતે ઉધાર અને ગ્રાહક લાભ આપનાર તો ગ્રાહકનું ખાતું જમા થાય। હવે વ્યક્તિ ખાતું જમા થતું હોવાથી માલ પરત જમા। ઓકે, તો આ દરેક વ્યક્તિગત ખાતા પરથી બીજું નામ છે, આ પેટાનોંધનું નામ માલનું ખાતું જે છે એના પરથી છે અને આ બીજું નામ એ વ્યક્તિ ખાતાને આધારે છે। ઓકે, હવે જો વેચાણ પરત નોંધની અંદર વિદ્યાર્થી મિત્રો કયા વ્યવહારો નોંધાય એની વાત કરીએ, તો જ્યારે આપણે ગ્રાહકને ઉધાર માલ વેચાણ કર્યો હોય અને ગ્રાહક એ ઉધાર વેચેલો માલ કોઈ પણ કારણસર જ્યારે પરત કરે છે આપણને, ત્યારે આપણું વેચાણ પરત કહેવાય। વેચેલો માલ પરત આવે એ આપણે માલને જાણકારી માટે વેચાણ પરત નોંધ બનાવીએ છીએ, તો ઉધાર વેચેલો માલ પરત આવે એની જાણકારી અને માહિતી મેળવવા માટે આપણે વેચાણ પરત નોંધ બનાવીએ જેની અંદર ઉધાર વેચાણ પરતના વ્યવહારો નોંધાય। ઉધાર વેચાણ પરત નોંધ એ વેપારી પોતાની સમય અનુકૂળતા માટે બનાવે। એક્ઝામ ની અંદર આપણો પ્રશ્ન પૂછાયેલો, વેચાણ પરત નોંધ કયા સમયગાળા માટે બનાવાય? ઓકે, યાદ રાખજો વેચાણ પરત નોંધ કયા સમયગાળા માટે, જો કોઈ વેપારીને ધંધામાં વ્યવહારોનું પ્રમાણ વધુ હોય તો અને વેચાણ પરતના વ્યવહારો બનતા હોય વધારે, તો એ પખવાડી અઠવાડિયે એટલે કે 7 દિવસને અંતે વેચાણ પરત પરથી માહિતી મેળવી શકે છે વેચાણ પરત ની કુલ। બીજું, જો ઓછા વ્યવહારો હોય તો પખવાડીએ અથવા બહુ ઓછા હોય પખવાડીયું એટલે અર્ધ વાર્ષિક અર્ધ મહિનો એટલે કે 15 દિવસ પખવાડી, ક્યારેક મહિનાને અંતે 6 મહિનાને વેપારી પોતાના ધંધાના જરૂરિયાત અનુસાર આ સમયાંતરે તૈયાર કરે સમય, ધંધાનો જે એકમ છે એના વ્યવહારો સમય આના આધારે તૈયાર કરે છે। તો સમયગાળો યાદ રાખજો અઠવાડિયું પખવાડિયું મહિનો 3 મહિના। ઓકે, બીજું વેચાણ પરત નોંધના પણ પ્રકારો છે, તો આપણે દરેક માલ અંગેની ત્રણે પેટા નોંધોના જે પ્રકારો જોયા એ રીતના વેચાણ પરત નોંધના પણ 3 પ્રકારો, સાદી વેચાણ પરત નોંધ, બીજું ખાનાવાળી વેચાણ પરત નોંધ છે એના 2 પ્રકારો છે, માલના પ્રકાર પ્રમાણે ખાનાવાળી વેચાણ પરત નોંધ, બીજું માલ અને ખર્ચના ખાનાવાળી વેચાણ પરત નોંધ।
ओके पण वेचेलो माल ज्यारे ग्राहक आपणने परत करे ने ત્યારે ગ્રાહક એ માલ પરત કરે ત્યારે સાથે ઉધાર ચિઠ્ઠી મોકલે આપણને અને કે એને તો ખરીદ્યો હતો એ ઉધાર ખરીદેલો માલ આપણને પરત કરે ત્યારે સાથે શું મોકલે ઉધાર ચિઠ્ઠી આ એક્ઝામમાં પૂછાયેલો ગ્રાહક વેચેલો માલ પરત કરે ત્યારે માલની સાથે કઈ ચિઠ્ઠી મોકલે ઉધાર ચિઠ્ઠી એટલે એને તો ખરીદ પરત કર્યો આપણને હવે આપણને જેવો માલ પરત મળે તો આપણું તો વેચાણ હતો વેચેલો માલ પરત આવ્યો એટલે આપણું વેચાણ પરત હવે ત્યારે આપણે ચિઠ્ઠી લખીશું કે ગ્રાહકે જે માલ મોકલ્યો હતો એ આપણને મળી ગયો અને એટલી રકમ એના ખાતે આપણે ઉધારી કરી જમા કરી લઈએ છીએ ઓકે એટલે એની કુલ વેચાણની રકમમાંથી બાદ આપીએ છીએ આવે જાણ કરતી જે ચિઠ્ઠી લખીએ જમા ચિઠ્ઠી અને આપણે ગ્રાહકને મોકલીએ છીએ તો જમા ચિઠ્ઠી આપણે ગ્રાહકને મોકલીએ છીએ તો જમા ચિઠ્ઠી વેચાણ પરત અંગેનો વાઉચર અથવા દસ્તાવેજ ઓકે તો જોઈએ વિદ્યાર્થી મિત્રો આજે જો આ વેચાણ પરત નોંધ માટે ખાસ આ બાબતો ધ્યાનમાં રાખજો જ્યારે કોઈ સંસ્થા કે એકમ કોઈ સંસ્થા પણ હોય વેચાણ કરતા હોય આપણે અથવા કોઈ ધંધા કે એકમ ને વેચાણ કરતા હોય એકમ પોતાના ગ્રાહકોને માલનું ઉધાર વેચાણ કરે છે સંસ્થાકીય એકમો સેવાકીય અથવા ધંધાદારી એકમો ગ્રાહકોને માલનું વેચાણ કરે છે એમાં પણ ઉધાર ખાસ ત્યારે તે પૈકી જો કોઈ કારણસર અમુક માલ પરત આવે કોઈ કારણસર એટલે ખરીદ પરત નોંધમાં જોયા માલ પરત કરવાના કારણો એમાંથી કોઈ પણ કારણસર માલ પરત આવે તો તેની નોંધ વેચાણ પરત નોંધમાં કરવામાં આવે એટલે કે ઉધાર વેચાણ કરેલો માલ પરત આવે તો એ વેચાણ પરત નોંધની અંદર નોંધવામાં આવે વેપારી તૈયાર કરે વેચાણ પરત નોંધ હવે વેચેલો માલ પરત આવવાના કારણો તો આપણે ખરીદ પરત અંગેના જે કારણો જોયા હતા ને એ જ વેચાણ પરત કરવા અંગેના કારણો બને તો આઈએમપી કરી રાખજો ત્યાં લખાયવા છે એટલે ફરીથી લખતો નથી પણ કહી નાખું ક્યારેક એક્ઝામમાં એક ગુણમાં પૂછી લે વેચાણ પરત કરવાના ગ્રાહક વેચેલો માલ પરત કરવા અંગેના કારણો અથવા વેચાણ પરત આવવાના કારણો માલ ગુણવત્તાવાળો ન હોય માલ નમૂના પ્રમાણે મોકલેલો ન હોય માલ નુકસાની વાળો મોકલેલો હોય કન્ટેનર કે એના બારદાન આપણે પરત આપવાના હોય આવા ઘણા અથવા વધુ કિંમતે પણ મોકલાઈ ગયો હોય આવા ઘણા કારણોસર ગ્રાહક વેચેલો માલ પરત કરી શકે તો એની નોંધ વેચાણ પરત નોંધમાં થાય કઈ રીતે સામાન્યતઃ ખરીદ પરતમાં જે કારણો જણાવેલ હતા ખરીદ પરત વખતે મેં ચલાવ્યા એવા એવા જ કારણોસર વેચેલ માલ પરત આવે હવે કેવી રીતના કે આપણે જયારે માલ વેચ્યો ગ્રાહકને તો ગ્રાહકના દ્રષ્ટિબિંદુથી વિચારો તમે તો ગ્રાહકે આપણા પાસે શું કરી ખરીદી હવે ગ્રાહક ખરીદી ત્યાં કોઈ પણ કારણ કીધા ને મેં નુકસાની વાળો માલ ગયો હોય ગુણવત્તાયુક્ત ન હોય કન્ટેનર બારદાન પરત આપવાના હોય વધુ કિંમતે ગયો હોય ઓર્ડર પ્રમાણે ન હોય લેટ મોકલ્યો હોય નમૂના પ્રમાણે ન હોય આવા કારણસર ગ્રાહક તમને પરત કરે તો ગ્રાહક ખરીદ પરતનો રીઝન થયું અને આ જ કારણ આપણું વેચાણ પરત આવવાનું થયું આપણે નુકસાની વાળો માલ મોકલ્યો હતો ગ્રાહક પરત કરે તો ગ્રાહકના ખરીદ પરત માટે આ જ કારણ થઈ કે નુકસાની વાળો માલ હોવાથી એને પરત કર્યો ખરીદેલો પરત એ કરે છે એના માટે હવે આપણા માટે વિચારીએ તો આપણો માલ પરત આવ્યો વેચેલો માલ પરત આવ્યો તો કારણ તો એ જ રહ્યું ને નુકસાની વાળો હોવાથી તો એ વેચાણ પરતના વ્યવહારો વેચાણ પરત નોંધમાં ન થાય આઈએમપી એક્ઝામ ની અંદર વિકલ્પમાં આવેલો પ્રશ્ન છે જુઓ વેચેલ માલ ગ્રાહક પરત કરે ત્યારે માલની સાથે ઉધાર ચિઠ્ઠી મોકલે વિકલ્પ ની અંદર આવેલો એક્સરસાઇઝમાં સ્વાધ્યાયમાં હોય અથવા તમે જોજો પેપરમાં જોવા મળશે અમુક સ્કૂલના પેપર કરજો તમને આ પ્રશ્ન મળશે મેં કીધું ને ગ્રાહકે તો ખરીદી હતી આપણા પાસેથી માલની ખરીદી કરી હતી ખરીદેલો માલ પરત કરે તો ખરીદેલા માલ પરત સાથે તો ઉધાર ચિઠ્ઠી જ આપણને મોકલાવે ઓકે તો ગ્રાહક આપણને પરત કરે છે ઓકે એવી જ રીતે વેપારીને માલ પરત મળે હવે આપણને માલ પરત મળે ને તો આપણો તો વેચેલો માલ પરત મળે આપણને ત્યારે આપણે ચિઠ્ઠી લખીશું મેં હમણાં સમજાવ્યું કે ગ્રાહકનો માલ જેટલો પરત આવ્યો એ કુલ વેચાણની રકમમાંથી એટલી રકમ એને બાદ કરી એના ખાતે જમા કરવામાં આવે છે આપણું લેવું હોય એટલે ગ્રાહક ખાતે ઉતારીએ છીએ હવે એટલી રકમ જમા કરીએ છીએ ત્યારે માલ પરત મળે ત્યારે આપણે એ અંગેની જમા ચિઠ્ઠી ગ્રાહકને મોકલી આપીએ છીએ ઓકે તો વેચાણ પરત અંગે દસ્તાવેજ જમા ચિઠ્ઠી જે આપણે ગ્રાહકને મોકલીએ છીએ તો ગ્રાહકને મોકલે જમા ચિઠ્ઠી વેચાણ પરતનો દસ્તાવેજ નોંધ એટલે આ જાણકારી માટે કે આ બાબત યાદ રાખવાની મેં આગળ સમજાવ્યું તું ખરીદ પરત નોંધમાં
જ્યારે વેચેલો માલ પરત આવે ત્યારે આપણે એને રોકડ જો પરત કરતા હોય અથવા આપણે પરત કરવાની હોય તો રોકડની આપલે થાય ત્યારે વ્યવહાર નોંધવાનો નથી રોકડ વ્યવહાર થઈ જાય રોકડેથી વેચાણ કર્યો અને માલ પરત આવતો હોય તો પણ એ રોકડનો વ્યવહાર હોય તો એ વેચાણ પરત નોંધમાં નોંધાશે નહીં મતલબ વેચાણ પરત નોંધની અંદર ઉધાર વેચેલો માલ પરત આવતો હોય એવા ઉધાર વેચાણ પરતના વ્યવહારો નોંધાય જો ફક્ત એ જ વેચાણ પરત માલનો વ્યવહાર વેચાણ પરત નોંધમાં નોંધાય છે એ જ વેચાણ પરત માલનો વ્યવહાર કે જે અંગે કોઈ પણ પ્રકારની રોકડની આપલે થઈ ન હોય ગ્રાહક આપણને વેચેલો માલ પરત કરે ને આપણે એટલી રકમ એને આપી દઈએ છીએ તો એ રોકડ વ્યવહાર છે એની નોંધ વેચાણ પરત નોંધમાં થાય નહીં ફક્ત ઉધાર જે વેચાણ પરત આવે એટલે ઉધાર વેચ્યો હોય તો જ એ વેચાણ પરત એ ઉધાર કરે વેચાણ પરત થશે એ જ વ્યવહાર નોંધાય તો આ જાણકારી માટે હતો પ્રશ્ન હવે વેચાણ પરત નોંધના પ્રકારો તો મેં તમને આગળ ખરીદ પરત ખરીદ નોંધના પ્રકારો વેચાણ નોંધના પ્રકારો ખરીદ પરત નોંધના પ્રકારો એ જ પ્રકારો વેચાણ પરત નોંધના બને તો એક ગુણમાં આવે તો ચારે ચાર વેચાણ નોંધનો પ્રશ્ન એ જ નીકળે જુઓ તો વેચાણ પરત નોંધના મુખ્યત્વે બે પ્રકારોનો સમાવેશ થાય તો જોઈએ વેચાણ પરત નોંધના બે પ્રકારોમાં એક સાદી વેચાણ પરત નોંધ બીજી ખાનાવાળી વેચાણ પરત નોંધ હવે આપણે ભણતા જાય ખાનાવાળી વેચાણ પરત નોંધ પણ બે રીતના જ બને જેમ ખરીદ પરત નોંધ બનતી ખરીદ નોંધ બનતી વેચાણ નોંધ બનતી તો ખાનાવાળીમાં માલના પ્રકાર પ્રમાણેની ખાનાવાળી વેચાણ પરત નોંધ એટલે કે જુદા જુદા પ્રકારનો માલ વેચાણ કરાતો હોય ત્યારે અલગ દરેક માલની નોંધ કરવામાં આવે માલના પ્રકાર પ્રમાણે બીજું માલ અને ખર્ચના ખાનાવાળી વેચાણ પરત નોંધ એટલે જ્યારે ગ્રાહકને માલ વેચાણ કરવામાં આવતો હોય તો કેટલા ખર્ચાઓ આપણે જે ચૂકવીએ છીએ હવે એ માલ પરત એટલે આપણે ખર્ચના ખાનાવાળી વેચાણ નોંધ તૈયાર કરીએ હવે એમાંનો માલ જ્યારે ગ્રાહક આપણને પરત કરે તો કેટલાક ખર્ચા આપણે મજરે કારણ કે આપણે ચડાવ્યા હોય ને મજરે આપવા પડે છે તો એ નોંધ કરવા માટે માલ અને ખર્ચના ખાનાવાળી વેચાણ પરત નોંધ તૈયાર કરવામાં આવે હવે આજે આપણે આ વિડીયોની અંદર સાદી વેચાણ નોંધ અંગેનો જે દાખલો છે સ્વાધ્યાયનો જોઈશું પણ એ જમા ચિઠ્ઠીનો કન્ટેન્ટ છે એની વ્યાખ્યા છે એ પણ જોઈ લઈએ તો બે પ્રશ્નો આઈએમપી છે જો એક્ઝામમાં એક ગુણમાં તમને પૂછાયેલા વિકલ્પ અને એક વાક્યમાં ઉત્તર આપો એમાં સેક્શન એ અને સેક્શન બી જો માલ વેચાણ પરત અંગેનો અગત્યનો દસ્તાવેજ કે વાઉચર એટલે વેચાણ મોકલે જમા ચિઠ્ઠી માલ વેચાણ એટલે વેચાણ પરત અંગેનો અગત્યનો દસ્તાવેજ એટલે જમા ચિઠ્ઠી વેચેલો માલ પરત આવે એટલે આપણું વેચાણ પરત ત્યારે આપણે ગ્રાહકને જે ચિઠ્ઠી મોકલીએ છીએ જમા ચિઠ્ઠી એટલે વેચાણ પરત અંગેનો દસ્તાવેજ વાઉચરોમાં શીખ્યા હતા ચેપ્ટર નંબર 2 માં પણ ઓકે પણ આ પ્રશ્ન વ્યાખ્યા છે જુઓ જ્યારે કોઈ ગ્રાહક તેને ઉધાર ખરીદેલ માલમાંથી માલ પરત કરે હવે ગ્રાહક ઉધાર ખરીદે એટલે આપણે તો ઉધાર વેચવું કહેવાય ને પણ ગ્રાહક ઉધાર ખરીદેલમાંથી પરત કરે એટલે આપણું વેચેલો માલ પરત આવે ધ્યાન રાખજો ઉધાર ખરીદેલ માલમાંથી માલ પરત કરે ત્યારે ગ્રાહક ખાતે તેને પરત કરેલ માલની રકમ જમા કરવામાં આવે પહેલા આપણે વેચો હોય ને તો ગ્રાહક લાભ લેનાર ગ્રાહક ખાતે ઉધાર કરી હોય કુલ રકમ વેચાણની પણ જ્યારે માલ પરત કરે ને તો માલ પરતની રકમ ગ્રાહક ખાતે જમા કરવામાં આવે તેની જાણ ગ્રાહકને જે ચિઠ્ઠી મોકલીને કરવામાં આવે એને જમા ચિઠ્ઠી રાઈટ પહેલા વેચાણ કરો ત્યારે ગ્રાહકના ખાતે એટલી રકમ ઉધાર કરી હોય ગ્રાહક લાભ લેનાર હોય ત્યારે માલ વેચો ત્યારે ગ્રાહક લાભ લેનાર ગ્રાહક ખાતે ઉધાર દેવાદાર અને માલ જાય તો જમા હવે ગ્રાહક ખાતે ઉધાર કરી હોય રકમ પણ જો એમાંથી જ કેટલોક માલ પરત કરે ત્યારે એટલી રકમ ગ્રાહક ખાતે જમા કરવામાં આવશે આપણા તરફથી તો આપણે ગ્રાહકને જે આ રકમ જમા કરીએ જ્યાં જે ચિઠ્ઠીથી કરીએ છીએ ને જમા ચિઠ્ઠી કહેવાય ઓકે તો બસ દીકરા વ્યાખ્યાઓ લખી દેજો જમા ચિઠ્ઠી કેવી રીતના બને તો વેચાણ પરત નોંધ જે છે કન્ટેન્ટ ચોપડીમાં એની નીચેનું ફોર્મેટ આપ્યું છે એટલે કે એક ચિઠ્ઠી એટલે વાઉચર છે વાઉચરની અંદર ટાઇટલમાં નામ લખવાનું હોય પરત કરે તેને બીજું આપણે ગ્રાહકનું ખાતું જમા કરીએ તો એના ખાતે જમા લખવામાં આવશે બીજું કઈ તારીખે કરીએ છીએ એની વિગતમાં તારીખનું ખાનું પછી વિગતમાં લખવાનું માનો કે આપણે કપડું પરત કરતા હોય આપણે ખરીદેલું કપડું પરત કરતા તો આપણે શું લખીએ કે 100 મીટર કપડું સુતરાવ કાપડ મીટર દીઠ આ ભાવનું પરત કરીએ છીએ કારણ લખીશું નુકસાની વાળું હોવાથી
કુલ રકમ લખીશું. ઓકે, તો આ રીતના વર્કશોપ તૈયાર થાય. જોઈ લેજો, પરમે નમૂનો જાણકારી માટે છે. એક્ઝામ માં નમૂનો નથી પૂછાતો, આ પ્રશ્ન પૂછી શકે. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે સ્વાધ્યાયનો સાદી વેચાણ પરનો દાખલો જોઈએ. ત્યાર સુધી તમે આ જે આઈએમપી છે કન્ટેનો આ બધું લખી રાખજો. ઓકે, જોઈએ આગળ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાયનો દાખલા નંબર 11 જેની અંદર વેચાણ નોંધ અને વેચાણ પરત નોંધ તૈયાર કરવાની છે. તો એ પહેલા તમને સાદી વેચાણ પરત નોંધનો નમૂનો કેવી રીતના બને તે બતાવી દઉં. આપણે અલગથી નથી જોવાના, દરેક દાખલાની અંદર નમૂનો જોઈ લઈશું. કેમ કે ખાના આપણે અગાઉ શીખી ગયા છે વેચાણ નોંધના પ્રકારોમાં. ઓકે, જુઓ તો વેચાણ પરત નોંધ કેવી રીતના તૈયાર થાય. તો એની અંદર દીકરા પહેલા તારીખનું ખાનું, જે તારીખે માલ પરત આવતો હોય એ તારીખ લખવા માટે. ત્યારબાદ બીજું ખાનું ગ્રાહકનું નામ, એટલે કે તમે ગ્રાહકને ઉધાર વેચાણ કરો, જે વેચાણ નોંધમાં નોંધ કરો છો, એ ગ્રાહકે જો માલ પરત કર્યો હોય તો એ ગ્રાહકનું નામ વેચાણ પરત નોંધમાં લખાય, એટલે ગ્રાહકનું નામ અહીંયા. હવે ખાસ વાઉચર નંબર મહત્વનો છે, દસ્તાવેજ એટલે કે જમા ચિઠ્ઠી. તમે એ ગ્રાહકને જે ચિઠ્ઠી મોકલો છો જમા ચિઠ્ઠી સાથે, એ જમા ચિઠ્ઠી નંબર અહીંયા લખવાનો છે. ખાતા હોય પાના નંબર બ્લેન્ક આપણે કઈ લખવાનું આવતું નથી. અને અહીંયા રકમનું ખાનું ગ્રાહકને જે માલ પરત કર્યો તે રકમ, જેના પરથી વેપારી સમયાંતરે અઠવાડિયે પખવાડિયે મહિને અથવા 3 મહિને અનુકૂળતા મુજબ કુલ ઉધાર વેચાણ પરત જાણી શકે છે. ઓકે, કુલ ઉધાર વેચાણ પરત. બીજું, ત્યાર પછી આપણે આ દાખલાની અંદર બે પરત નોંધો હોય છે, વેચાણ નોંધ અને વેચાણ પરત નોંધ. હવે જેમ કે આ દાખલાની અંદર મેં પ્રયત્ન કરેલો છે કે બધી રકમો બોર્ડવર્ક ની અંદર ઉતારી દીધી, આવી જાય એવા વ્યવહારો હતા, એટલે તમને સીધો ખ્યાલ આવે એટલા માટે રકમો ઉતારી છે. ઓકે, તો જો પહેલા આપણે રકમ પર જોઈએ. સ્વાધ્યાયનો જે દાખલા નંબર 11 ટાઇટલ જુઓ, નીચેના વ્યવહાર ઉપરથી પ્રતિભા ફર્નિચર માપના ચોપડે વેચાણ નોંધ અને વેચાણ પરત નોંધ તૈયાર કરો. ઓકે, જો દીકરા ફરીથી પ્રતિભા ફર્નિચર માર્ક એના ચોપડે તમને પૂછી, તો પ્રતિભા ફર્નિચર માર્ક તમે પોતે વેપારી છો. ઓકે, આગળ મેં શીખવાડ્યું પોતાના દ્રષ્ટિએ ઘટક કરવાનું. હવે તમે ફર્નિચર ના વેપારી છો પણ માલના પ્રકારે એવું સ્પષ્ટ લખ્યું નથી અને વ્યવહાર પર જોવાથી પણ ખબર પડશે. ઓકે, જેને બોર્ડવર્ક ની અંદર રકમ ના દેખાય વિદ્યાર્થી મિત્રો સાથે ચોપડી લઈને બેસજો. નવી અને જૂની બુકમાં એક ફક્ત વસે, એટલે 5% વસેક નો ફરક છે. જૂની બુક હતી એમાં 5% મૂલ્ય વૃદ્ધિ વેરો વેટ હતો, નવી બુકમાં વસેક આવ્યો. જૂની બુક ની અંદર એ વસે મૂલ્ય વૃદ્ધિ વેરો ઉમેરીને નોંધ કરી છે, જ્યારે નવી બુકમાં વસે ઉમેરાતો નથી, અગાઉ આપણે શીખતા એવા. ઓકે, જે ખાસ આમનોમાં નોંધાય, આટલો ફરક છે. હવે વાત કરનારું રકમમાં આપણને વેચાણ નોંધ વેચાણ પરત નોંધ કીધી છે. તમે ફર્નિચરના વેપારી છો તો જોઈએ તમે, તો આપણે બે નોંધો બનાવી દીધી. જુઓ જવાબ એનો, શ્રી પ્રતિભા ફર્નિચર માપના ચોપડે એક વેચાણ નોંધ, જે તારીખ, ગ્રાહકનું નામ, જાવક ભરતિયા નંબર. ઓકે, વાઉચર જોજો, જાવક ભરતિયા નંબર, ખાતા ભાઈ પાના નંબર ને રકમ. જયારે વેચાણ પરત નોંધ તો હમણાં ભાઈ તમને સમજાવી દીધું, જમા ચિઠ્ઠી નંબર. ઓકે, હવે આ આની અંદર નોંધાતા વ્યવહારો આપણે જોઈ લઈએ. તો પહેલો વ્યવહાર જુઓ, 2018 સપ્ટેમ્બર. ઓકે, સપ્ટેમ્બર 1 તારીખ, તારીખ ના નીચે બે લીટા પાડે છે. દરેક વ્યવહારમાં કારણ કે તારીખ અલગથી જોઈ શકાય, રકમ સાથે આવી ન જાય, એટલે જો 1 તારીખનો વ્યવહાર, રૂપિયા 10,000 નો માલ 10% રોકડ વટાવે, રાજેશ ફર્નિચર માપને વેચ્યો, તેને અડધાના તરત ચૂકવી આપ્યા. રિમાઇન્ડ કે જો 10,000 નો માલ પણ 10% રોકડ વટાવે છે. ઓકે, હવે અને રાજેશ ફર્નિચર માપને વેચ્યો ત્યાં સુધીનો શાક વ્યવહાર પણ અહીંયા કીધું અડધા નાણા તરત ચૂકવ્યા. હવે અડધા એટલે 50% નાણા તમને ચૂકવી આપ્યા, માલ વેચો રાજેશે તમને અડધા નાણા ચૂકવી આપ્યા, તો આ તમારો અડધો રોકડ વ્યવહાર થયો અને બાકીનો અડધો ઉધાર વ્યવહાર, ઉધાર વેચાણનો. તો અંશત રોકડ વેચાણ, રોકડ અને અંશત ઉધાર વેચાણ,
तो आवा व्यवहार ने आपणे नोट करीए छे, संपूर्ण उधार वेचाण गणीने तो आपणे नोट करीए छे अने नोटमां पण लखीए। तो आवा व्यवहार ने नोट करी देवानी। जो 10,000 नो माल तमे वेच्यो होय ने 30% नाना रोकड़ेथी मळ्या होय ने तो 70% नाना बाकी छे उधार 30% रोकड, तो पण आवा व्यवहार ने केवो संपूर्ण उधार वेचाण गणीने नोंधवो। ओके, 30%, 20%, 50% गमे तेटली टकावारीमां पूरा नाना न मळे, અડધા અમુક ટકાવારી જ મળી હોય તો એને પૂરેપૂરો સાક ગણીને નોંધવો। ખરીદ નોંધમાં પણ એવું છે, તો આપણે પૂરેપૂરું ઉધાર ખરીદી ગણીને નોંધતા। હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જો રોકડ વટાવ છે તો રોકડ વટાવ ગણાય નહીં, કારણ કે રોકડ વટાવ રોકડ તમને મળતી હોય ચેકથી કે રોકડેથી, રોકડ સિલ્લક કરીને તો જ એનો લાભ આપીએ છીએ। એટલે રોકડ વ્યવહાર હોય તો જ રોકડ વટાવ ગણાય, આ ઉધાર વ્યવહાર છે રોકડ વટાવ ગણાય નહીં। તો જો નોટ કરીએ, વેચાણ નોંધમાં વેચાણ છે એટલે 2018 અને સપ્ટેમ્બર 1 તારીખ, ગ્રાહકનું નામ દીકરા તો રાજેશ ફર્નિચર માર્ટ, ઓકે, રાજેશ ફર્નિચર માર્ટ ખાતે। હવે રકમની વાત કરીએ, જો 10,000 એના 10% રોકડ વટાવ, રોકડ વટાવ ગણવાનો નથી, વેપારી વટાવ હોય તો ગણાય। તો તમારું પૂરેપૂરું 10,000 ની જે રકમ છે પૂરેપૂરું ઉધાર વેચાણ કહેવાય। ઓકે, તો પૂરેપૂરી રકમ ઉધાર વેચાણ તરીકે। હવે અહીંયા વાઉચર નંબર આપ્યો નથી એટલે વાઉચર નંબરમાં આપણે ડેશ। બીજું, હવે નોંધ માટે મારે જગ્યા નથી, પણ તમે આ બે ડેટા નોંધો તૈયાર કરો, એની નીચે રકમ તમારે ઉતારવાની નથી, મેં આગળ પણ સમજાવ્યું છે રકમો તમારે ચોપડી ની અંદર આપી હોય તો ઉતારવાની નથી, પણ પેટા નોંધની નીચે નોંધ લખજો। જો તારીખ કઈ છે 1, તો તારીખ 1 હું અહીંયા રકમ નથી લખતો, બોલી નાખું, સાંભળી લેજો, લખી લેજો, આગળ શીખ્યા છીએ। તો લખવાનું, આ વ્યવહારને પૂરેપૂરો ઉધાર વેચાણ ગણી નોંધ કરેલ છે, પૂરેપૂરો ઉધાર વેચાણ ગણી નોંધ કરેલ છે, સાથે લખવાનું 50% નાણા એટલે રૂપિયા 5,000 થાય ને, 10,000 ના 50% નાણા મળે અડધા, તો 5,000 રોકડ વેચાણ રોકડ મેળમાં નોંધાશે, આ પણ લખવું। ઓકે, ચલો દીકરા, તારીખ 5 જોઈએ। જો તો રૂપિયા 8,000 નો માલ 10% વેપારી વટાવે અને 5% રોકડ વટાવે પુષ્પાને વેચ્યો, 8,000 નો માલ 10% રોકડ વટાવે, 10% વેપારી વટાવે, 5% રોકડ વટાવે પુષ્પાને વેચ્યો, 60 નો સમય 1 માસ, પૂરેપૂરો ઉધાર વ્યવહાર થઈ ગયો, ઉલ્લેખ આમે ઉલ્લેખ નહોતો તોય ઉધાર કહેવાય, વ્યક્તિનું નામ હતું, પુષ્પાને વેચ્યો, પણ અહીંયા કીધું 60 નો સમય 1 માસ, 60 એટલે ઉધાર જે વેચાણ કર્યું છે 1 મહિના માટે કર્યું તમે, આપી દીધું, અને મજૂરી પેટે 100 ચડાવીને બિલ નંબર 130 મોકલી આપ્યું આપણે, તો મજૂરી પણ આપણે માલની સાથે ચડાવીને બિલ બનાવીને મોકલ્યું છે, પણ અહીંયા ઉધાર વેપાર હોવાથી વેચાણ નોંધમાં નોંધ થાય ઉધાર વેચાણની। ઓકે, તો તારીખ જો 5 તારીખ, હવે ગ્રાહકનું નામ, તો તમે પુષ્પાને વેચ્યો છો, તો અહીંયા પુષ્પા ખાતે। ઓકે, હવે રકમની વાત કરીએ, તો જો 8,000 નો માલ 10% વેપારી વટાવ, રોકડ વટાવ ગણાશે નહીં, તમને રોકડા મળતા નથી, એ તો એક પ્રોત્સાહન આપ્યું છે નાના ગ્રાહક ઝડપી ચૂકવે તે માટે, પણ નાના ચૂકવતો નથી ગ્રાહક, એટલે ઉધાર વ્યવહાર છે, તો ફક્ત વેપારી વટાવ જ ગણવાનો અને વેપારી વટાવ બાદની રકમ, તો 8,000 ના 10%, તો 800 રૂપિયા બાદ થાય એટલે 7,200 આવશે। જોઈ લો વિદ્યાર્થી મિત્રો, 8,000 જે તમારું વેચાણ, એના 10% ઇન્ટુ એટલે ગુણાકાર 10% ચિહ્ન, હવે માઇનસ કરવાના છે એટલે માઇનસ નું ચિહ્ન દબાવીને ઇક્વલ એટલે બરાબર દબાવજો તમે, એટલે તમારા 7,200 રૂપિયા આવ્યા, એ તમારું ચોખ્ખું વેચાણ। હવે જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને બિલ નંબર આપ્યો છે 130, હવે જૂની બુકમાં શું હતું કે આ 100 રૂપિયા જે મજૂરી હતી ને, તો 7,200 + 100 મજૂરી કરીને 7,300 લખેલા છે,
એટલે એમનો સરવાળો 100 રૂપિયા પાછો વધવાનો, બીજો પણ એક વર્ષે એકનો પણ વર્ષે, પણ હવે નવા સિલેબસમાં આ મજૂરી છે ને એ રોકડેની છે, આપણે ચૂકવી હોય તો આપણે ગ્રાહક પાસેથી વસૂલીએ, એટલે રોકડ મેરમાં હતા. તો નોંધમાં લખીશું 5 તારીખ, જો તારીખ 5 લખી નાખું મજૂરી એવું, પણ તમારે લખવાનું કે રૂપિયા 100 મજૂરી રોકડ મેરમાં નોંધાશે, રૂપિયા 100 મજૂરીના રોકડ મેરમાં નોંધાશે. ઓકે, તો નોંધમાં લખી રાખજો. હવે જે 12 તારીખ વિદ્યાર્થી મિત્રો, તો કીધું રૂપિયા 4000 નો માલ 10% વેપારી વટાવે અને 5% રોકડ વટાવે વેચી દીધો. તમે 4000 નો માલ 10% વેપારી વટાવો, 5% રોકડ વટાવે વેચી દીધો. પહેલા વિદ્યાર્થી મિત્રો વેપારને ઓળખો, વેપારની અંદર વ્યક્તિનો ઉલ્લેખ આપ્યો છે, જો નથી આપ્યો રોકડનો ઉલ્લેખ આપ્યો છે, રોકડેથી કે ચેકથી વેચો ના. તો જ્યારે વ્યક્તિનો ઉલ્લેખ ના હોય કે રોકડનો ઉલ્લેખ ના હોય તો એ વ્યવહારને આપણે રોકડ વ્યવહાર જ ગણીએ છીએ. એટલે કે તમે 4000 માલ વેપારી વટાવે રોકડેથી વેચ્યો કહેવાય. તો જ્યારે વ્યક્તિ અગને રોકડનો ઉલ્લેખ ના હોય તો રોકડ વ્યવહાર કહેવાય. તો આપણું રોકડ વેચાણ થયું, રોકડ વેચાણ રોકડ મેરમાં નોંધાય, વેચાણ નોંધમાં આવશે નહીં. તો આ વ્યવહાર નોંધમાં નોંધી રાખવાનો. તારીખ 12 કૌંસમાં લખું છું રોકડ વેચાણ. ઓકે, એટલે તમને તો તમારે આખું શું લખવાનું કે માલના રોકડ વેચાણનો વ્યવહાર રોકડ મેરમાં નોંધાશે, અથવા માલનું રોકડ વેચાણ રોકડ મેરમાં નોંધાશે. ઓકે, અને ત્યાં વટાવનું ખાનું હોય રોકડ મેરમાં વટાવ નોંધાય, પણ જ્યારે આપણે રોકડ મેર આના પછી શીખવાનું છે ચેપ્ટર ત્યારે જોઈશું. ઓકે, હવે તારીખ 15 જોઈએ. રાજેશ ફર્નિચર માટે રૂપિયા 5000 નો માલ પરત કર્યો. રાજેશ ફર્નિચર માલ ક્યારે પરત કરે આપણે વેચ્યો હોય તો, જો ઉપર હતો પહેલો જ વ્યવહાર, 10000 નો માલ આપણે રાજેશ ફર્નિચર માર્ટને વેચ્યો, પણ એમાંથી તમને કેટલો માલ પરત કર્યો છે 5000 નો માલ પરત મળ્યો એની પાસેથી, તેથી આપણે એને જમા ચીઠી નંબર 16 મોકલી આપી. રાજેશ ફર્નિચર માટે તમને માલ 5000 નો પરત કર્યો એટલે તમને માલ મળી ગયો, તો તમે એની સાથે ચિઠ્ઠી મોકલો છો જાણ કરવા માટે, ચિઠ્ઠી નંબર 16 જમા ચીઠી. ઓકે, તો દીકરા આપણું વેચાણ પરત કહેવાય, કારણ કે અગાઉ આપણે એને માલ વેચ્યો છે. ઓકે, 10000 એમાંથી 5000 નો માલ પરત આવ્યો તો એ વેચાણ પરત કહેવાય. તો વેચાણ પરત નોંધમાં નોંધાય, તો નોંધ કરીએ 2018 સપ્ટેમ્બર 15 5000 નો માલ રકમના ખાનામાં 5000. ઓકે, અને ચિઠ્ઠી નંબર 16, તો જમા ચિઠ્ઠી નંબર ખાનામાં 16 નંબર. હવે દીકરા તમને આ વ્યવહાર એક્ઝામમાં કેવી રીતના પૂછાય અથવા આગળ પણ આવશે. રાજેશ, જોજો ખાલી જાણકારી માટે, રાજેશ ફર્નિચર માટે 30% માલ પરત કર્યો, 30% કીધું. તો તમારે આ 10000 નો જે માલ વેચ્યો હતો ને કુલ ચોખ્ખી રકમ, એના 30% કરવાના, એટલે 10000 × 30% એટલે 3000. ત્યારે રકમ કેટલી લખવાની? 3000. ત્રીજા ભાગનો કે 10000 નો ત્રીજો ભાગ 33,333 આવે, એટલે ચોથો ભાગ કર્યો તો 2500. ઓકે, એવો આવી શકે. ખરીદ પરમાણમાં આવતો એક તૃતીયાંશ ભાગ, એવો ભાગ પણ આવી શકે. ચલો, તો આની નોંધ થઈ ગઈ. હવે 20 તારીખ, 24 તારીખમાં 1 જૂનું યંત્ર રૂપિયા 3000 માં સાક પર મંજૂરી વેચ્યું. યંત્ર છે દીકરા, જુઓ યંત્ર એટલે મિલકત. ઓકે, અને સાક પર વેચ્યું. પહેલા તો મિલકતનો વ્યવહાર છે એટલે વેચાણ નોંધમાં આવશે નહીં, અને મિલકતનું કેવું વેચાણ? સાક પર મંજૂરી વેચાણ કર્યું, સાકનો સમય 1 માસ. તો મિલકતનું મંજૂરી વેચાણ કરીએ છીએ ઉધાર, તો ઉધાર વેચાણ વ્યવહાર, મિલકતની ઉધાર વેચાણનો વ્યવહાર એ ખાસ આમ નોંધમાં નોંધાય. તો નોંધમાં લખી લઈશું તારીખ 20 યંત્રનું ઉધાર વેચાણ. ઓકે,
उधार वेचाण नो होवाथी खास आ नोंधमां नोंधाशे। ओके चलो तारीख 22 जोईए। रूपया 30,000 नो माल हरीश ने 5% वेपारी वटावे वेच्यो અને જો સાથે 5% વધે જૂની બુકમાં 5% મૂલ્ય વૃદ્ધિ વેરો છે અને રૂપિયા 200 મજૂરીના ચલાવીને બિલ નંબર 136 મોકલી આપ્યું તો ઉપર દીકરા વ્યવહાર જુઓ 30,000 માં હરીશને તમે 5% વેપારી વટાવે વેચો છો તો ફક્ત વ્યક્તિનો ઉલ્લેખ છે બ્રોકરનો ઉલ્લેખ નથી અને ફક્ત વ્યક્તિનો ઉલ્લેખ એટલે આપણો ઉધાર વ્યવહાર અને વેચાણ એટલે ઉધાર વેચાણ હવે ઉધાર વેચાણ હોવાથી વેચાણ નોંધમાં નોંધાય આ 5% વસે છે ને વેચાણ કરતી વખતે વસે એટલે કયું જાવક પૂર્તિ વસે હવે જાવક પૂર્તિ સ્તરનો ઉલ્લેખ નથી આપ્યો એટલે જાવક પૂર્તિ કેન્દ્રીય વસે કે જાવક પૂર્તિ રાજ્ય વસે લાગુ પડશે। ઓકે અને મજૂરી તો મજૂરી ક્યાં નોંધવાની રોકડમેરમાં આગળ જે જોઈને મજૂરી રોકડમેરમાં નોંધાય પ્લસ નથી કરવાનું। ચલો તો ઉધાર વેચાણ પહેલા નોંધી લઈએ તારીખ 22 ગ્રાહકનું નામ तो ग्राहक हरीश खाते जो एनी अंदर लिखा था हमने बिल नंबर है 136 तो जावा पड़ता नंबर 136 अबे मानने चौकी रकम तो 30,000 ना 5% तो 5 × 15 એટલે 1500 રૂપિયા થાય તો 30,000 માંથી 1500 બાદ કરો તો 28,500 જોઈ લો 30,000 5% करो 1500 आएगा बाद करी लो। ओके 28,500 ले 30,000 में से 5% वत्ता बाद करो तो तुम्हारा चोखू वेचाण 28,500। ओके हवे विद्यार्थी मित्रों जो बिल नंबर आपको लखाई गयो हवे जूनी बुक में एमने शू कर्यु आ 5% मूल्य वृद्धि वेरो छे ने तो कोने मालनी चोखी रकम पर लागे तो जो इनटू 5% હવે આપણો 2.5% કેન્દ્રીય જાવક પૂર્તિ અને 2.5% રાજ્ય વસે એટલે 2/2 કરું તો મારે 712.50 પૈસા 712.50 રૂપિયા। હવે એની નોંધ લખવી પડે તો જુઓ તારીખ 22 નોંધમાં વસે અને મજૂરી આવો શબ્દ લખી રાખું। ઓકે જુઓ તમારે શું લખવાનું તે પણ કહી નાખું तो तुम्हारे जावक पूर्ति केंद्रीय वसे 712.50 रूपया ने जावक पूर्ति राज्य वसे 712.50 रूपया खास आमनोदमा नोधाशे अने रुपया 200 मजूरी रोकड वेरमा नोधाशे। ओके ए नोंधमा लखवू पड़े। हवे जो दीकरा 23 तारीख मां कीधु रुपया 20,000 नो माल एक मासनी साख पर कही दीजिए एक मास ने साख पर नीता ने बेचो व्यापारी वटाव 10% रोकड़ वटाव 10%। हवे आ व्यवहार व्यक्ति नो उल्लेख छे ने साख नो समय आयो रोकड़ तमने मळती नथी रोकड़ नो उल्लेख नथी एटले के व्यक्ति नो उल्लेख छे साख शब्द आयो छे एटले आपु उधार वेचाण थई नीता ने तो व्यापारी वटाव बाद नी चोखी रकम नो थाय रोकड़ वटाव गणाय नहीं रोकड़ मळती होय त्यारे आपने रोकड़ वटाव नो लाभ आपीए। ओके चलो तो आपना दीकरा उधार वेचाण थयु साख पर वेचाण तो वेचाण नोंधमां नोंधाय तारीख 23 ग्राहक नुं नाम नीता ने वेच्यो तो अहींया नीता खाते। ओके हवे दीकरा ध्यान रखजो के आपने बिल नंबर आप्यो छे ना तो जावक पट्टा नंबर डेश मालनी चोखी रकम तो 20,000 नो माल 10% वेपारी वटाव 20,000 ना 10% तो करो 20,000 × 10% એટલે 2000 આવ્યા। ઓકે 20,000 માંથી 2000 વત્તા બાદ કરો તો તમારે માલની ચોખ્ખી વેચાણની રકમ કેટલી 18,000 આવે। ઓકે 20,000 માંથી 2000 વત્તા બાદ કરો 10% રહે એટલે 18,000। ઓકે ચલો 23 તારીખમાં વ્યવહાર નોંધાઈ ગયો તારીખ 30 અને છેલ્લો વ્યવહાર આ દાખલાનો રૂપિયા 15,000 નો માલ મોકલવાનો ઓર્ડર મુકેશ પાસેથી મળ્યો મુકેશ પાસેથી તમને ઓર્ડર મળ્યો છે। ઓકે
એટલે ઓર્ડર પ્રમાણે તમે માલ મોકલતા નથી એટલે તમારો કોઈ આર્થિક વ્યવહાર થયો નથી આ બિન આર્થિક વ્યવહાર કહેવાય આપણે આગળ પણ જોતા આવ્યા તો બિન આર્થિક વ્યવહારની હિસાબી ચોપડી નોંધ થતી જ નથી એટલે વેચાણ નોંધમાં પણ નહીં નોંધાય તો આપણે નોંધમાં લખવાનું જો અહીંયા લખું છું દેખાય ને તો બોલું છું સાંભળી લો તારીખ 30 આ બિન આર્થિક વ્યવહારની નોંધ થશે નહીં લખજો બિન આર્થિક વ્યવહારની નોંધ થશે નહીં ઓકે દીકરા નોંધમાં આવી ગયો ચલો તો આ દાખલાના તમારા 30 તારીખ સુધીના બધા જ વ્યવહારો આપણા નોંધાઈ ગયા તો હવે આપણે વેચાણનો તો સરવાળો કરીને કુલ ઉધાર વેચાણ અને વેચાણ પરતનો તો સરવાળો એક જ એન્ટ્રી કરીને કુલ ઉધાર વેચાણ પરત શોધી લઈએ ઓકે ચલો ટોટલ કરી લઈએ 10,000 પ્લસ 7,200 પ્લસ 28,500 અને 18,000 એટલે 63,700 ચોક બહુ નાનો છે એટલે હા જો ફરીથી જોઈ લઉં 10,000 પ્લસ 7,200 28,500 અને 18,000 એટલે 63,700 ઓકે તો બરાબર છે સરવાળો હવે આ તમારું વેચાણ છે તો અહીંયા લખી દેવાનું કુલ ઉધાર વેચાણ ઓકે હવે આમાં તો સરવાળો છે જ નહીં એટલે એક જ એન્ટ્રી છે તો એ જ લખી નાખીએ જો આનો સરવાળો 5,000 દીકરા નીચે આની જેમ ટોટલ લખવાનું હોય હવે આપણું વેચાણ પરત ન છે તો અહીંયા લખી દેવાનું કુલ ઉધાર વેચાણ પરત ઓકે જોજો નીચે લખવાનું કુલ ઉધાર વેચાણ પરત વિગતમાં ઓકે 5,000 બસ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો આ દાખલો પૂરો થાય બહુ સરળ વ્યવહારો હતા ખરીદ પરતના અને વેચાણ પરતના તો હવે આ દાખલો તો ભણી લેવાનો છે તમારે રકમ નહીં ઉતારતા જવાબ લખજો અને નોંધ ખાસ લખી લેજો બીજું આના પછી એક ઉદાહરણની પ્રેક્ટિસ ખાસ કરવાની ઉદાહરણ જો અલગ ના આવ્યું હોય તો ભેગું ઉદાહરણ આવશે ત્યારે કરજો અને આના પછી આપણે હવે આ ચારે ચાર પેટાનો દાખલો સંયુક્ત આવશે એક્ઝામમાં આ રીતના બે પેટાનો તો સાથે વાળા દાખલા મોસ્ટ આઈએમપી છે આગળ જે લાસ્ટ વિડીયોમાં શીખી ગયા આજે શીખ્યા છો આ દાખલા મોસ્ટ આઈએમપી આવા ઉદાહરણ કરજો આ દાખલા કરજો એ આઈએમપી જે મોસ્ટ આઈએમપી એટલે સમજી જજો કે આવા દાખલા એક્ઝામમાં આવેલા છે બે બે વેચાણનો પેટાનો વાળા હવે ચાર પેટાનો વાળો દાખલો નેક્સ્ટ આપણે જોઈશું વિડીયોની અંદર ઓકે